હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું રવા ઉપમા, જેને તમે એઝ અ બ્રેકફાસ્ટ બનાવી શકો છો અને બનાવવું પણ ખૂબ જ ઇઝી છે. તો આપણે સૌપ્રથમ એ માટેની સામગ્રી જોઈ લઈએ. રવા ઉપમા બનાવવા માટે મેં અહીં લીધો છે અડધો કપ જેટલો રવો. બારીક રવો છે આ. 1/3 કપ જેટલી ગાજર, જેને મેં નાના ટુકડામાં સમારી લીધી છે. એક નાની સાઇઝના કાંદાને મેં ચોપ કરી લીધો છે. 1/4 કપ જેટલા ફ્રોઝન વટાણા, જો તમે ચાહો તો ફ્રેશ વટાણા પણ લઈ શકો છો. 1/4 કપ જેટલું ઝીણું સમારેલું ટામેટું. એક મોટા લીલા મરચાંને મેં ઝીણું સમારી લીધું છે. જો તમે નાના મરચાં લેતા હોય તો 2 નંગ લઈ લો. 1 ચમચી ચણાની દાળ, 1 ચમચી અડદની દાળ, અડધી ચમચી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, 2 મોટી ચમચી જેટલું તેલ, અડધી ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી ચોપ કરેલા કાજુ, કડી પત્તા 10 થી 12 પાન અને લીલા ધાણા 1 મોટી ચમચી. અને પાણી આપણે લીધું છે 2 કપ. તો મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં સૌથી પહેલાં આપણે આ રવો નાખી દઈશું અને હવે આપણે આને ધીમા તાપે 3 થી 4 મિનિટ સુધી શેકી લેવાનો છે. આપણે આને લાલ બિલકુલ નથી કરવાનો, બસ સહેજ શેકવાનો છે. આવી રીતના રવો શેકવાથી આપણો જે રવો છે એકદમ સારી રીતના ફૂલશે. તો આ રવો આપણો શેકાઈ ગયો છે. 3 મિનિટ સુધી મેં સ્લો ફ્લેમ પર શેકી લીધો છે. તો આને એક પ્લેટમાં કાઢી લેશું. તો હવે સેમ પેનને આપણે સાફ કરીને એમાં 2 મોટી ચમચી જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખી દઈશું. રાઈ પણ નાખી દઈશું. મીઠા લીમડાના પાન, અડદની દાળ અને ચણાની દાળ પણ નાખી દઈશું. હવે આ બધાને આપણે અડધી મિનિટ સુધી સ્લો ફ્લેમ પર શેકી લેવાનું છે. તો અડધી મિનિટ પછી આપણે આમાં હિંગ નાખીશું. લીલા મરચાં નાખી દઈશું. આપણે આમાં લાલ મરચું પાવડર યુઝ નથી કરવાનો, પણ જો તમે ચાહો તો યુઝ કરી શકો છો. ચોપ કરેલા કાજુ પણ નાખી દઈશું. આને પણ આપણે અડધા મિનિટ સુધી કૂક કરીશું. તો અડધી મિનિટ પછી આપણે આમાં ચોપ કરેલા કાંદા નાખી દઈશું અને આ કાંદાને આપણે સ્લો ફ્લેમ પર લાઇટ બ્રાઉન થવા દઈશું. તો કાંદા આપણા લાઇટ બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એમાં ગાજર નાખી દઈશું. ગાજરને કૂક થવામાં થોડીક વાર લાગશે, તો આને પણ આપણે 2 મિનિટ માટે કૂક કરી લેશું સ્લો ફ્લેમ પર. તો 2 મિનિટ પછી આપણે આમાં ફ્રોઝન વટાણા નાખી દઈશું. ટામેટાં પણ નાખી દઈશું. તો હવે સારી રીતે મિક્સ કરીને આપણે આ બધા જ વેજીટેબલ્સને ઢાંકણું ઢાંકીને 3 થી 4 મિનિટ માટે કૂક કરવાના છે. તો 4 મિનિટ પછી આપણે આને એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. અને 2 કપ જે પાણી હતું એને મેં ગરમ કરવા મૂકી દીધું હતું, એ હવે આપણે આમાં એડ કરીશું. ગરમ પાણી જ એડ કરવાનું છે. ગેસની ફ્લેમ આપણે હવે સ્લોમાંથી મીડિયમ કરી દઈશું. ટોટલ 2 કપ જેટલું પાણી હતું આ. તો સારી રીતે મિક્સ કરીને આપણે આમાં સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. હળદર પણ નાખી દઈશું. અને હવે આપણે આમાં જે શેકેલો રવો હતો એ નાખી દઈશું. અને રવાને આપણે એકસાથે નથી નાખવાનો, નહીંતર એમાં લમ્પ્સ આવી જશે. તો આ રીતે થોડો થોડો રવો ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. રવામાં લમ્પ્સ બિલકુલ પણ ના આવવા જોઈએ, એનું ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે ઢાંકણું ઢાંકીને આને 1 થી 2 મિનિટ માટે ગાઢું થાય ત્યાં સુધી કૂક કરી લેશું. 1 થી 2 મિનિટમાં જ રવો બધું જ પાણી શોષી લેશે. તો 2 મિનિટ પછી આપણો ઉપમા રેડી છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું આપણે
અને એમાં લીલા ધાણા નાખી દઈશું. તો હવે આપણે આને એક બાઉલમાં કાઢીને સર્વ કરી લેશું. તો મેં આ ઉપમાને આ બાઉલમાં આ રીતે ભરી લીધું છે અને હવે એને ઉપરથી આ રીતે સ્પ્રેડ કરી લેશું. હવે આ જે પ્લેટ છે એની ઉપર મૂકીને બાઉલને આપણે ઉલટો કરી લેશું. તો આ બાઉલ મેં ઉલટો કરી લીધો છે. હવે હાથથી આ રીતે આપણે ટેપ કરી લેશું જેથી ઇઝીલી બહાર આવી જશે. તો આને હવે ધાણાની જે પાંખડીથી હતી એનાથી ગાર્નિશ કરીશું. તો આપણું વેજ ઉપમા રેડી છે. તમે પણ આ રેસીપીને જરૂરથી તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.